સ્ટડી વિશે એટલું ખબર પડી કે કંઈ પણ હાર્ડ નથી. ગમે એટલી આપણે મહેનત કરીશું ને એટલા માટે એટલે આપણા માટે બધું પોસિબલ જ થશે. કોઈ પણ કામ કરવા માટે પહેલા આપણે એનું આયોજન કરવું પડે. યોગ્ય ટાઈમ ટેબલ બનાવ્યા પછી આપણે એની પાછળ યથાર્થ પુરુષાર્થ કરીએ તો એ કામ સફળ થઈ શકે છે. એવું આ કાર્યક્રમથી શીખવા મળે. થેન્ક યુ સર. ખૂબ આભાર માનું છું કે તેમણે યોગેશભાઈ પોતા સાહેબ તરફથી અમને આ સેમિનારમાં ઘણું બધું શીખવા મળ્યું છે અને તેમણે જે અત્યાર સુધી અમે સ્ટડી વિશે અને સ્ટડી કેવી રીતે કરવી એના પ્રયોગો વિશે નતા ચર્ચાથી અમને આજે જાણવા મળ્યું છે અને